મિત્રો મોટા ભાગના લોકોને સમસ્યા એ નડતી હોય છે કે સર આપણે બધા ગુજરાતી છીએ, વિચારવાનું ગુજરાતી ભાષામાં જ હોય છે, તો પછી એનું ઇંગ્લિશ કઈ રીતે કરવાનું? તો એનો ઉપાય એ છે ગુજરાતી વાક્યો આપણે વાંચવા પડે. એના માટે કયા ઇંગ્લિશ શબ્દો વપરાય એ પહેલાં વિચારવું પડે અને પછી વાક્ય ઓટોમેટિક બનશે. તો મિત્રો આજે આપણે એ જ જોઈશું કે ગુજરાતી વાક્યોને ઇંગ્લિશમાં કઈ રીતે ભાષાંતર કરવું. મિત્રો માત્ર 7 દિવસમાં 2.5 લાખથી પણ લોકો યુટ્યુબ પર મારી સાથે ઇંગ્લિશ શીખી રહ્યા છે. આના માટે તમારો આભાર. આજના વિડીયોમાં આપણે 15 વાક્યો તમારે મારી સાથે બોલવાના છે. ગુજરાતીમાં વાંચીશું અને ઇંગ્લિશ જોડે જોડે કરીશું. ખાસ 15 વાક્યો જોવાના છે. હું તમને કાયમ કહેતો હોઉં છું કે ઇંગ્લિશ બોલવાનું છે, ભૂલ પડશે, ટેન્શન નહીં લેવાનું. એક વાક્ય 2 થી 3 વાર બોલીને યાદ કરવાનું છે, ચોક્કસ તમને ઇંગ્લિશ આવડશે. તો થઈ જાઓ રેડી. મિત્રો આજનો વિડીયો છે, આજે આપણે લોકો WHO જેનો ઉચ્ચાર છે ઇંગ્લિશમાં હું, ગુજરાતી હું નથી વાત કરતા, ઇંગ્લિશમાં આને કહેવાય હું. હું એટલે કોણ. તો કોણના જે વાક્યો છે એ આજે આપણે ઇંગ્લિશમાં બનાવીશું. એ વાક્યો કેવા દેખાતા હોય છે? ગુજરાતીમાં તમે કેવા વાક્યો વિચારશો? વાક્યો જેવા કે તમે કોણ છો, તે કોણ છે, એ છોકરી કોણ છે, એ લોકો કોણ છે, પેલો છોકરો કોણ છે, તને આવું કોણે કહ્યું, આ કોણે લખ્યું, મારું ટિફિન કોણે ખાધું, આ ખુરશી કોણે તોડી, મારી સાથે કોણ આવશે, અહીંયા મારી સાથે કોણ રોકાશે, મારા પ્રશ્નનો જવાબ કોણ આપશે. તો આવા વાક્યોને ઇંગ્લિશમાં ભાષાંતર આપણે ધીમે ધીમે કરીશું. બધા જ ભાષાંતર તમને ચોક્કસથી આવડશે. જોડે જોડે વિચારવાનું છે, ચોક્કસથી આવડશે. પહેલું વાક્ય છે તમે છો. તમે છો આને આપણે ઇંગ્લિશમાં લખીશું. તમે એટલે આપણે લખીશું પહેલાં તો યુ અને સાથે આપણે લખીશું આર. યુ જોડે આર વપરાય છે. યુ આર, તમે છો, યુ આર. હવે તમારે જો પ્રશ્ન પૂછવો હોય તો તમે શું લખો છો? આર. આર આગળ લાવી દેવાનું. આર યુ. આર યુ મતલબ તમે છો, આર યુ. હવે આની આગળ જો તમે WHO મૂકી દેશો, હું મૂકી દેશો, હુ આર યુ, વાક્ય બનશે હુ આર યુ. તમે કોણ છો? બોલો. હુ આર યુ. આ 2 વાક્યો આવડવા જોઈએ. તમે છો, યુ આર, અને તમે કોણ છો, હુ આર યુ. આટલું આવડવું જોઈએ. નેક્સ્ટ વાક્ય છે કે તે છોકરો છે. હવે તે કૌંસમાં આપ્યું છે છોકરો છે એટલે આપણે મૂકીશું હી. હી એટલે તેના માટે વપરાય છે. તે એટલે હી અને એની જોડે ઇઝ વપરાય છે. હી ઇઝ. હી ઇઝ. તે છે. તે છે. ધારો કે છોકરી હોય તો શું લખશો? શી ઇઝ. શું મૂકશો? શી ઇઝ. શી ઇઝ એટલે તેણીની, તે છોકરી છે, અને હી ઇઝ એટલે તે છોકરો છે. તે છે. હવે તમારે પૂછવું છે કે તે કોણ છે? તે કોણ છે? તો પહેલા યાદ રાખો હી ઇઝ જે છે, હી ઇઝ, આમાં ઇઝ આગળ આવી જશે એટલે વાક્ય તમારું જે બનશે ઇઝ હી. આ પ્રશ્ન છે, ઇઝ હી. હવે આની આગળ તમારે શું મૂકવાનું છે? WHO. હુ ઇઝ હી. હુ ઇઝ હી. તે કોણ છે? બોલો. હુ ઇઝ હી. હુ ઇઝ હી. તે કોણ છે? અને હુ આર યુ. તમે કોણ છો? હુ ઇઝ હી. આટલા વાક્યો આવડવા જ જોઈએ. 5મું વાક્ય છે કે તે છોકરી કોણ છે? તો શું મૂકશો? સૌથી પહેલા હુ અને એની સાથે આવશે ઇઝ. હુ ઇઝ શી, કારણ કે શી સાથે ઇઝ વપરાય છે ખાસ, અને ઇઝ પ્રશ્ન છે એટલે આગળ આવી જશે. હુ ઇઝ શી. જોઈ શકો છો આપ. હુ ઇઝ શી. તે છોકરી કોણ છે? નેક્સ્ટ વાક્ય એ લોકો કોણ છે? એ લોકો એટલે ઇંગ્લિશમાં આપણે ધે વાપરીશું. તે લોકો કોણ છે? ધે સાથે શું વપરાશે? આર વપરાશે. ધે આર. પ્રશ્ન છે તો આર પહેલા આવશે. કોણ છે એટલે સૌથી પહેલા તો હુ આવશે. હુ આર અને મૂકવું પડશે ધે. હુ આર ધે. તે લોકો કોણ છે? એ લોકો કોણ છે? હુ આર ધે. બોલો. હુ આર ધે. 6થું વાક્ય છે. ચલો નેક્સ્ટ 7મું વાક્ય આપ જોઈ શકો છો કે પેલો છોકરો છે. પેલો એટલે એક જ જણ છે, એક છોકરો છે. પેલો એટલે આપણે મૂકીશું ધેટ. ધેટ એટલે પેલો. છોકરો એટલે બોય. હવે ધેટ જોડે શું વપરાશે?
ઉદાહરણ તરીકે તે છોકરો છે તો આપણે મૂકીશું હી ઇઝ અ બોય. હી ઇઝ અ બોય આપણે આ રીતે મૂકીએ છીએ. તમારે ખબર ના પડતી હોય ટેન્શન ના લો. ધારો કે હી ઇઝ બોય, તે છોકરો છે. હવે એની જગ્યાએ તમે ધેટ મૂકી દો છો. ધેટ ઇઝ અ બોય. ધેટ ઇઝ અ બોય. પેલો છોકરો છે. ધેટ ઇઝ બોય. બોલો, ધેટ ઇઝ બોય. હવે આ જ વાક્ય જો તમારે પ્રશ્ન મૂકવું હોય તો ઇઝ જે છે ને એ આગળ આવી જશે. ખાસ યાદ રાખજો. તો પેલો છોકરો છે એ તો આપણે લખી દીધું કે ભાઈ ધેટ ઇઝ બોય. આટલું આપણે લખી દીધું છે. નેક્સ્ટ વાક્ય છે કે ભાઈ પેલો છોકરો કોણ છે? પેલો છોકરો કોણ છે? તો વાક્ય જુઓ, હુ થી ચાલુ થશે. હવે છોકરો બોય એની સાથે ઇઝ આગળ આવી જશે. હુ ઇઝ ધેટ બોય? હુ ઇઝ ધેટ બોય? બોલો, હુ ઇઝ ધેટ બોય? પેલો છોકરો કોણ છે? હુ ઇઝ ધેટ બોય? હવે આની જગ્યાએ તમે ગર્લ પણ મૂકી શકો. હુ ઇઝ ધેટ ગર્લ? હુ ઇઝ ધેટ ગર્લ? એ છોકરી કોણ છે? એ પ્રશ્નમાં આ વાક્ય એ રીતે આ પ્રશ્ન પૂછી શકાશે. 8 વાક્યો પૂરા થઈ ગયા છે. એકવાર ફરીથી જોવા હોય તો તમે જોઈ શકો છો. ઉદાહરણ તરીકે તે કોણ છે? હુ ઇઝ હી? તમે કોણ છો? હુ આર યુ? તે છોકરી કોણ છે? હુ ઇઝ શી? એ લોકો કોણ છે? હુ આર ધે? પેલો છોકરો કોણ છે? પેલી છોકરી કોણ છે? હુ ઇઝ ધેટ ગર્લ? હવે 9મું વાક્ય છે કે તને આ કોણે કહ્યું? તો કહેવું એનું જે ક્રિયાપદ છે ઇંગ્લિશમાં એ છે ટેલ. ટેલ એટલે કોઈકને કંઈક કહેવું. ટેલ. હવે ટેલ મી એટલે કે મને કે. મને કે. ટેલ મી. હવે તને આ કોણે કહ્યું? ભૂતકાળનું વાક્ય છે. ટેલનું ભૂતકાળ શું થશે? ટેલનું ભૂતકાળ થશે ટોલ્ડ. TOLD. ટોલ્ડ. હવે ટોલ્ડની સાથે શું આવશે? ટોલ્ડની પહેલા કોણે કહ્યું? હુ. પછી તમારે સીધું ક્રિયાપદ મૂકવાનું છે ટોલ્ડ. હુ ટોલ્ડ યુ? હુ ટોલ્ડ યુ? હુ ટોલ્ડ યુ? તને કોણે કહ્યું? હવે તમારે છેલ્લે મૂકવું છે કે આ. હુ ટોલ્ડ યુ ધીસ? હુ ટોલ્ડ યુ ધીસ? તને આ કોણે કહ્યું? બોલો, હુ ટોલ્ડ યુ ધીસ? હુ ટોલ્ડ યુ ધીસ? વેરી ગુડ. 10મું વાક્ય છે કે આ કોણે લખ્યું? તો ઉપરનું જે વાક્ય છે ને ખાસ એ રીતે જ બનશે. લખવું એનું ક્રિયાપદ છે રાઇટ. રાઇટ એટલે લખવું અને એનું ભૂતકાળ છે રોટ. તો ઉપરનું જે વાક્ય છે એ જ રીતે હુ ટોલ્ડની જગ્યાએ આવશે હુ રોટ ધીસ? હુ રોટ ધીસ? આ કોણે લખ્યું? હુ રોટ ધીસ? ઠીક છે ને? હુ રોટ ધીસ? હવે તમારે મૂકવું છે હુ રોટ ધીસ મેસેજ? હુ રોટ ધીસ મેસેજ? આ મેસેજ, આ સંદેશો કોણે લખ્યો? નેક્સ્ટ આ જ રીતે જુઓ. હવે આ વાક્ય છે મારું ટિફિન કોણે ખાધું? ખાવું એનું ક્રિયાપદ છે ઈટ અને એનું ભૂતકાળ ઇંગ્લિશ થશે એટ. એટ એટલે જમ્યો અથવા તો ખાધું. તો એ જ રીતે ઉપરનું વાક્ય છે જુઓ, હુ એટ? હુ એટ? હવે ટિફિન, હુ એટ? કોનું ટિફિન છે? મારું ટિફિન. હુ એટ? આમ તો તમે મૂકી શકો હુ એટ ટિફિન, પણ કોનું ટિફિન છે? હુ એટ માય ટિફિન? હુ એટ આર ની આવે, સોરી. હુ એટ માય ટિફિન? મારું ટિફિન કોણે ખાધું? હુ એટ માય ટિફિન? તમે ટિફિનની જગ્યાએ ધારો કે બપોરનું જમવાનું છે. હુ એટ માય લંચ? મારું જે લંચ હતું અહીંયા બપોરનું જમવાનું એ કોણ ખાઈ ગયું? હુ એટ? કોણે ખાધું? એવો પ્રશ્ન છે 11મો. ચલો 12મો પ્રશ્ન છે આ ખુરશી કોણે તોડી? ઉપરનું વાક્ય જે બનાવ્યું છે એ જ રીતે બનશે. તોડવું એનું ક્રિયાપદ છે ઇંગ્લિશમાં બ્રેક. બ્રેક અને આનો ભૂતકાળ થશે બ્રોક. તો હુ સૌથી પહેલા કોણે તોડી? કયા વ્યક્તિએ તોડી? હુ બ્રોક. હવે હુ બ્રોક? હવે કોની ખુરશી છે? આ ખુરશી છે. હુ બ્રોક ધીસ ચેર? CHAIR. હુ બ્રોક ધીસ ચેર? હુ બ્રોક ધીસ ચેર? આ ખુરશી કોણે તોડી? હુ બ્રોક ધીસ ચેર? હુ બ્રોક ધીસ ચેર? તમારે કેવું છે કે મારો ફોન, મારા ફોનને કોણ અડ્યું? હુ.
હવે આ જે વાક્ય છે, મારા ફોનને કોણ અડ્યું, અડવું એનું જે ક્રિયાપદ છે ઇંગ્લિશમાં એ છે ટચ, TOUCH, ટચ, અને એનું ભૂતકાળ છે ટચ્ડ, ડજ પાછળ આવશે ઈડી, ટચ્ડ. હુ ટચ્ડ માય ફોન, હુ ટચ્ડ માય ફોન, મારા ફોનને કોને હાથ અડાડ્યો, કોણે હાથ લગાડ્યો, એવો પ્રશ્ન છે. 13મો પ્રશ્ન છે, મારી સાથે કોણ આવશે. હવે આવશે, જુઓ આ ભવિષ્યની વાત છે કે ભાઈ કાલે હું જવાનો છું, મારી સાથે કોણ આવશે. તો સૌથી પહેલા તો હું જોડે આપણે શું વાપરીએ છીએ, ઇઝ વાપરીએ છીએ, આર વાપરીએ છીએ, રાઈટ. હવે મારી સાથે કોણ આવશે, હવે ભવિષ્યમાં શું વપરાય છે, વિલ વપરાય છે બધાની સાથે. ફોર એક્ઝામ્પલ તમે આવશો તો આપણે શું લખશું, તમે આવશો એનું વાક્ય થશે યુ વિલ કમ, યુ વિલ કમ, તમે આવશો. હવે આ વાક્યમાં શું મૂકશો, યુની જગ્યાએ શું મૂકી દેશો, હુ વિલ કમ, કોણ આવશે, હુ વિલ કમ વિથ મી, હુ વિલ કમ વિથ મી, બોલો હુ વિલ કમ વિથ મી, મારી સાથે કોણ આવશે, હુ વિલ કમ વિથ મી. હવે કાલની વાત છે, હુ વિલ કમ વિથ મી, તમારે કહેવું છે કે આવતીકાલે, તો તમે મૂકશો ટુમોરો, હુ વિલ કમ વિથ મી ટુમોરો, કાલે મારી સાથે કોણ આવશે. 13મું વાક્ય છે. 14મું વાક્ય આપ જોઈ શકો છો, મારી સાથે કોણ રોકાશે. હવે રોકાવું ટૂંકા સમય માટે, આ વાક્યમાં શું છે, મારી સાથે કોણ રોકાશે. ચલો કાલે ક્યાંક બહાર જવાનું છે, આજે મારી સાથે કોણ રોકાશે. રોકાવું એનું જે ક્રિયાપદ છે ઇંગ્લિશમાં એ છે સ્ટે, સ્ટે એટલે રોકાવું. તો ઉપરનું જે વાક્ય છે એ જ રીતે જુઓ, હુ ભવિષ્યની વાત છે, હુ વિલ સ્ટે વિથ મી, હુ વિલ સ્ટે વિથ મી, મારી સાથે કોણ રોકાશે, હુ વિલ સ્ટે વિથ મી. અને છેલ્લું 15મું વાક્ય છે, મારા પ્રશ્નનો જવાબ કોણ આપશે, મારા પ્રશ્નનો જવાબ કોણ આપશે. હવે પહેલા વિચારો, જવાબ આપવો, કોઈ પણ વસ્તુનો જવાબ આપવો, એને ઇંગ્લિશમાં ક્રિયાપદ છે ટુ, શું લખશો, ટુ આન્સર. ટુ આન્સર એટલે જવાબ આપવો, અને પ્રશ્નને ઇંગ્લિશમાં શું કહેવાય છે, ક્વેશ્ચન. તો આનું જે વાક્ય બનશે ખાસ ઉપર છે એ આપશે, ભવિષ્યની વાત છે, પ્રશ્નનો જવાબ કોણ આપશે, હુ જોડે શું મૂકશો, વિલ, હુ વિલ. હવે ક્રિયા કઈ છે, જવાબ આપવાનો છે, હુ વિલ આન્સર, હુ વિલ આન્સર, કોને જવાબ આપવાનો છે, મારા પ્રશ્નને, હુ વિલ આન્સર માય ક્વેશ્ચન, હુ વિલ આન્સર માય ક્વેશ્ચન. બોલો, હુ વિલ આન્સર માય ક્વેશ્ચન, મારા પ્રશ્નનો જવાબ કોણ. એક એક્સ્ટ્રા બોનસ વાક્ય છે, ખાસ સમજજો. વાક્ય તમારે આવું કહેવું છે કે જ્યારે તમે મુશ્કેલીમાં હશો ત્યારે તમારી મદદ કોણ કરશે. તો જો આમાં 2 વાક્યો છે, જ્યારે તમે મુશ્કેલીમાં હશો ત્યારે કોણ તમારી મદદ કરશે. પહેલું એક વાક્ય છે, કોણ તમારી મદદ કરશે, હુ વિલ હેલ્પ યુ, હુ વિલ હેલ્પ યુ, તમારી મદદ કોણ કરશે, હુ વિલ હેલ્પ યુ. બોલો, હુ વિલ હેલ્પ યુ, તમારી મદદ કોણ કરશે. હવે ક્યારની વાત છે, હુ વિલ હેલ્પ યુ, જ્યારે કે. હવે બીજું વાક્ય છે, વેન થી જોડાશે. વેન એટલે કે જ્યારે. વેનનો અર્થ આમ તો થાય છે ક્યારે, પણ 2 વાક્યો જોડાય ને ત્યારે વેનનો મતલબ થાય છે જોડવા માટે જ્યારે કે. સો હુ વિલ હેલ્પ યુ વેન એટલે કે જ્યારે કે યુ આર ઇન trouble, TROUBLE. Who will help you when you are in trouble? જ્યારે તમે મુશ્કેલીમાં હશો ત્યારે તમારી મદદ કોણ કરશે. આ વાક્ય તમારે કમેન્ટમાં, આવું જ એક વાક્ય બનાવીને તમારે કમેન્ટમાં મને જણાવવાનું છે. સો મિત્રો, આશા રાખું છું તમને આ બધા જ વાક્યો જે ગુજરાતીથી ઇંગ્લિશમાં આપણે બનાવ્યા છે તમને આવડી ગયા હશે. કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી જણાવશો, અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા.